ઉનાળાની સિઝન શરૂ થતાં જ બજારમાં કાચી કેરી સૌથી પહેલાં મળવા લાગે છે. તો કાચી કેરીના બહુ અલગ અલગ જાતના કચુંબર અને અથાણા પણ બનતા હોય છે. આજે આપણે કાચી કેરીની 4 અલગ અલગ પ્રકારની ચટણી બનાવશું. હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રાચી અને આપ સૌનું સ્વાગત છે મારા ચેનલ પર. તો આપણે જે ચટણી બનાવવા જઈ રહ્યા છીએ એમાં સૌથી પહેલાં આપણે બનાવશું કેરીની ખાટી મીઠી ચટણી. બહુ જ ટેસ્ટી લાગે છે. જે લોકોને થોડું ગળ્યું ભાવતું હોય ને એને આ ચટણી બહુ જ પસંદ આવશે. એની સાથે આપણે બનાવશું કેરીની લીલી ચટણી. તો કોથમીરની ચટણી તો બહુ જ ખાધી હશે, કોથમીર ફુદીનાની, પણ આ લીલી ચટણી કેરીની એકવાર તો ટ્રાય કરવા જેવી જરૂર છે. એની સાથે જ આપણે બનાવશું કેરી અને લસણની ચટણી. તો લસણની લાલ ચટણી તો બધાના ઘરમાં લગભગ બનતી જ હોય છે. ઢોકળાની સાથે પણ આપણને બહુ જ ટેસ્ટી લાગે છે. પણ કેરીની સિઝનમાં કેરી નાખી અને લસણની ચટણી કંઈક અલગ રીતે બનાવશું જે ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. એની સાથે જ આપણે બનાવશું ઇન્સ્ટન્ટવાળી કેરી અને ડુંગળીની ચટણી. ઇન્સ્ટન્ટ મેં એટલા માટે કહ્યું કેમ કે આ ચટણી જે છે ને બનાવી અને તરત જ કન્ઝ્યુમ કરવાની રહે છે, એને લાંબો સમય સુધી રાખવાની નથી હોતી. તો આ ચટણી બનાવવા માટે આપણે સૌથી પહેલાં લઈ લઈશું એક કેરી. આપણે આ બધી જ ચટણી જે છે એ તોતાપુરી કેરીમાંથી બનાવીએ છીએ. એના મેં નાના નાના ટુકડા કરી અને લઈ લીધા છે, છાલ કાઢી અને ધોઈને લીધી છે. અને પછી આપણે એ કેરીના ટુકડાને એક મિક્સર જારમાં આ રીતે ઉમેરી દઈશું. સાથે જ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. પછી 1 ચમચી જીરું ઉમેરી દઈશું અને સાથે જ આપણે 2 મોટી ચમચી ભરી અને લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો આ ચટણી જે છે ને એ તીખી અને મીઠી હોય છે, તો તીખાશ માટે લાલ મરચું અને 2 ચમચી ભરી અને ગોળ ઉમેરવાનો રહેશે. તો જેટલી તીખાશ છે ને એટલો જ સામે ગોળ ઉમેરશું. બહુ ટેસ્ટી લાગે છે. મિક્સર જારનું ઢાંકણું બંધ કરી અને આને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ કેરીની જે લાલ ચટણી જે છે ને ખાટી મીઠી, અને તમે થેપલા, પરોઠા, ભાખરી સાથે સવારે નાસ્તામાં ખાઓ, બહુ જ ટેસ્ટી લાગશે. જો આપણી આ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે, હું તમને બતાવી દઉં. અને પીસતી વખતે આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. અને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને ફ્રીજમાં પણ મૂકી શકો છો અને 1 અઠવાડિયા સુધી તમે આ ચટણીને એન્જોય કરી શકો છો. તો કેરીની ખાટી મીઠી ચટણી તો થઈ ગઈ. હવે આપણે બનાવી લઈએ કેરીની લીલી ચટણી. તો લીલી ચટણી તો આપણે બહુ જ ખાધી હશે. હવે કેરીની બનાવીએ. તો એક તોતાપુરી કેરીને મેં આ રીતે ટુકડાઓમાં કાપી લીધી છે, છાલ કાઢી અને ધોઈને લીધી છે. હવે એને એક મિક્સર જારમાં આ રીતે ઉમેરી દઈશું. એની સાથે જ 1/4 કપ જેટલા લીલા ધાણા ધોઈને લેવાના, એ ઉમેરી દઈએ. અને એની સાથે 2 લીલા મરચાં તીખા બારીક સમારીને લીધેલા છે, અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો અને 1 ટેબલસ્પૂન જેટલા એટલે 1 ટેબલસ્પૂન જેટલા આપણે લઈ લઈશું ફુદીનાના પાન. 1 ચમચી જીરું લઈ લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને પછી આપણે આને પીસવાની છે, પણ પીસતી વખતે આમાં આપણે 2 બરફના ટુકડા ઉમેરી દઈશું. આનાથી આ ચટણીનો કલર જે છે ને એકદમ સરસ મજાનો લીલો આવશે. ઢાંકણું બંધ કરી મિક્સર જારનું અને આને પીસી લઈશું. આને પણ પીસતી વખતે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો કેરીની આ લીલી ચટણી અને થોડીક વાર આ રીતે પીસશો ને તમે, તો સરસ મજાની બની અને તૈયાર થઈ જશે. એક રસ જો હું તમને બતાવી દઉં, તો આપણે આનું ઢાંકણું ખોલી અને જોઈ લઈએ તો આપણી આ કેરીની લીલી ચટણી તૈયાર છે. આ 1 બાઉલ જેટલી બને છે એક કેરીમાંથી, અને આ એક તોતાપુરી કેરી જે છે એ 200 ગ્રામ જેટલી છે. આપણે ટોટલ જે 4 ચટણી બનાવીએ છીએ આજે, એમાં 800 ગ્રામ જેટલી તોતાપુરી કેરીનો ઉપયોગ મેં કરેલો છે. તો આ ચટણીને હવે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે બનાવી લઈએ ત્રીજી ચટણી. તેની માટે એક કેરી લઈ લેવાની, છાલ કાઢી અને નાના નાના ટુકડાઓ કરી અને લઈ લેવાના. અને પછી એને એ જ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું બધી જ કેરીને. અને પછી એની સાથે આપણે ઉમેરશું લસણ, કેમ કે આપણે કેરી લસણની ચટણી બનાવીએ છીએ. તો 8 થી 10 લસણની કળીઓ, 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને પછી આપણે એમાં ઉમેરશું થોડું લાલ મરચું, 1 ચમચી જેટલું ગોળ ઉમેરી દઈએ એની પહેલાં. અને પછી આપણે લાલ મરચું ઉમેરશું. તો 1 થી 2 ચમચી જેટલું લાલ મરચું તમે ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે પણ તમે એડજસ્ટ કરી શકો છો. અને આમાં પણ 2 બરફના ટુકડા ઉમેરી અને આને પીસી લઈશું. બરફના 2 ટુકડા ઉમેરશો ને એટલે આને પીસવામાં પણ હેલ્પ થઈ જશે. એકદમ સરસ એક રસ થઈ જશે. કેરીની લસણની ચટણી બહુ ટેસ્ટી લાગે છે. આમ તો આ બધી જ ચટણીઓ એક કરતાં એક વધારે ટેસ્ટી છે. તમે એને જ્યારે ઘરે ટ્રાય કરશો ને ત્યારે જ તમને ખબર પડશે. તમે નક્કી નહીં કરી શકો કે આમાંથી કઈ ચટણી વધારે ટેસ્ટી છે. મને તો આ ચારેય બહુ જ ભાવી, અને ઇવન મારા ઘરના ફેમિલી મેમ્બર્સને પણ આ બહુ જ ભાવે છે. તો આપણી આ કેરી લસણની ચટણી પણ તૈયાર છે. એને એક બોલમાં કાઢી લીધી. એની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે. ચટણીની જે કન્સિસ્ટન્સી હોવી જોઈએ એ જ છે. તો એને પણ હું અત્યારે સાઈડમાં મૂકી દઈશ.
અને ફરી પાછું લઈ લઈશું આપણે એક તોતાપુરી કેરી. એને નાના નાના ટુકડાઓમાં કાપી લેવાની છાલ કાઢીને, પછી આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો હવે જે આપણે બનાવવા જઈએ છીએ ને એ છે કેરી ડુંગળીની ચટણી. આ ચટણી ટેસ્ટી તો છે જ, તે સાથે સાથે આના અમુક સાયન્ટિફિક રીઝન્સ પણ છે, એ હું તમને આગળ બતાવીશ. એ ડુંગળી મીડિયમ સાઇઝની બારીક સમારીને લઈ લીધી અને સાથે જ આપણે લાલ મરચું ઉમેરશું. તો લાલ મરચાંનું પ્રમાણ આમાં થોડું વધારે રાખવાનું છે. 2 ચમચી ભરી અને ઉમેરી દેવાનું લાલ મરચું. અને પછી આપણે એમાં ઉમેરશું સ્વાદ પ્રમાણે મીઠું અને એમાં આપણે ઉમેરશું ગોળ. તો આમાં ગોળનું પ્રમાણ થોડું વધારે રહેશે. આપણે 4 ચમચી ભરી અને ગોળ ઉમેરવાનો છે. કેરી, ડુંગળી અને ગોળ આ 3 વસ્તુ તમે જો મિક્સ કરીને ખાતા હો મીઠું મરચું નાખીને, તો એ તમને ગરમીમાં લૂ નહીં લાગવા દે. જો તમે ગરમીમાં બહાર જાઓ તો તમને લૂ લાગી જાય, વધારે પડતી ગરમી શરીરને ના લાગે, એનાથી પણ તમે બચી શકો છો. એ એનું સાયન્ટિફિક રીઝન છે. તો આ ગરમીઓમાં આ કેરી અને ડુંગળીની ચટણી અથવા તો કેરી અને ડુંગળીનું કચુંબર તો રોજ ખાવું જ જોઈએ. અને સાથે એમાં ગોળનું પ્રમાણ પણ, એટલે કે ગોળનો ઉપયોગ પણ કરવો જ જોઈએ. આપણે આને પીસવાનું છે, પણ આને આપણે પાવડર ફોર્મમાં એકદમ નથી પીસવાનું. અને આપણે એકદમ દરદરું જેવું હોય, અધકચરું એવું પીસવાનું રહેશે. કેમ કે ડુંગળીમાં પણ પાણી હોય જ છે. તમે આમાં પાણીનો ઉપયોગ કે પછી બરફનો ઉપયોગ બિલકુલ નથી કરેલો. આ ચટણીનું ટેક્સચર હું તમને બતાવી દઉં. જો આ કંઈક આવું છે. આ ટેસ્ટી તો બહુ જ લાગે છે. હા, આ ચટણીને તમારે વધારે સમય રાખવાની નથી. આ તમે બનાવો અને પછી તરત જ કન્ઝ્યુમ કરવાની રહેશે. તો જ્યારે તમને ઈચ્છા થાય અને ખાવાની ત્યારે જ બનાવી અને બપોરના મીલમાં કે પછી જ્યારે તમે બનાવતા હો તો એ જ મીલમાં તમે એનો ઉપયોગ કરી લો. આની સિવાય તમે આનું કચુંબર બનાવીને પણ ખાઈ શકો છો. કેરી, ડુંગળી, મીઠું મરચું અને ગોળ ઉમેરીને એ પણ બહુ જ ટેસ્ટી લાગે છે. પણ કચુંબર તો આપણે રેગ્યુલર ખાતા જ હોઈએ છીએ. એકવાર આ ચટણી પણ જરૂર ટ્રાય કરવી. તો આપણી આ 4 ચટણીઓ તૈયાર છે, જેમાં આપણે બનાવી કેરી ડુંગળીની ચટણી, પછી કેરી લસણની ચટણી, કેરી અને કોથમીર એટલે કે લીલી ચટણી અને કેરીની ખાટી મીઠી ચટણી. આ બધી ચટણીઓ ટેસ્ટમાં એકથી વધારે એક ચડિયાતી છે. એ તો તમે જ્યારે ઘરે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે. તો આ ચટણીઓ તમે ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ મારી સાથે કમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. સાથે સાથે જો તમને મારી આજની આ વિડીયો પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.